વડોદરાના પાદરા પંથકમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે। ભારે પવન સાથે પાદરા પંથકમાં વરસાદ પડ્યો છે। લાંબા વિરામ બાદ પાદરામાં મેઘરાજાએ પધરામણી કરી છે। કાળા ડિબાંગ વાદળો ઘેરાતા પાદરામાં વરસાદનું આગમન થયું છે। વરસાદના કારણે ખેતીના પાકને મોટી રાહત થઈ છે। વિધિવત રીતે આમ તો ચોમાસાએ વિદાય લઈ લીધી છે, પરંતુ હજુ પણ એવી જગ્યાઓ છે કે જ્યાં વરસાદ વરસી રહ્યો છે। વડોદરાના પાદરામાં આ ધોધમાર વરસાદ પડ્યો છે। ભારે પવન સાથે આ વરસાદ વરસ્યો છે। ધોધમાર વરસાદથી ખેડૂતોમાં ખુશીની લાગણી જોવામાં આવી રહી છે। ક્યાંક છૂટો છવાયો તો ક્યાંક ધોધમાર વરસાદ। પાદરામાં આ ધોધમાર વરસાદથી રાહત થઈ છે, ગરમીથી રાહત થઈ છે। ભાદરવાની આ ગરમીથી રાહત મળી છે પાદરાવાસીઓને, વડોદરાવાસીઓને। કાળા ડિબાંગ વાદળો વચ્ચે વરસાદ આવ્યો અને આખરે ગરમીથી રાહત મળી છે।